મલ્હાર ઠાકરને પ્રોબ્લેમ હોઈ શકે? 100% હોઈ શકે. બહુ બેઝિક પ્રોબ્લેમ છે મારા કે કોઈક દિવસ કોઈ તારીખ આપે કે તમને આ દિવસે ચેક મળી જશે અને મને 2-3 દિવસથી આમ અન્શિયસ થઈ ગયું કે શું થશે. તો એ મારી ચિંતા છે જે મને ડેટ ના આવે ત્યાં સુધી વર્તાય છે. અને બીજો મારો પ્રોબ્લેમ છે કે હું ગમે ત્યારે આમ પગ શેક કરવા લાગું ને મારો આમ અટવાઈ જાઉં એટલે આમ આખો ધ્રુજ્યા જ કરું એટલે મને આમ સબકોન્શિયસલી એવું થઈ જાય. તો આ મારા 2 પ્રોબ્લેમ છે. તમને એવું લાગતું હશે કે પ્રોબ્લેમ મલ્હારને તો શું પ્રોબ્લેમ હોય, પણ આ પ્રોબ્લેમ છે અને જેના સોલ્યુશન લેવા માટે હું આજે મનનની થેરાપીમાં આવ્યો છું. આઈ હોપ મનન મારા પ્રોબ્લેમ્સના બરાબર સોલ્યુશન આપે. સો લેટ્સ મીટ મનન ફોર ધી સોલ્યુશન્સ. કેમ છો, શું છો તમે? દુવિધા બધી દૂર કરીએ અમે. ભૂતકાળ ભવિષ્યનું કરીશું પરીક્ષણ. ના લો ટેન્શન, હું છું સોલ્યુશન. મનનની થેરપી. મલ્હાર ઠાકર આવે છે આજે. સાફ સફાઈ બરાબર કરજે. સાફ સફાઈ કરીને શું કરું જીજાજી? ગમે એટલી કરું તમને તો ઓછી જ પડે છે ને. તેમાં રડે છે કેમ યાર તું? મને ખબર છે હવે તમને મારા જીવનમાં કોઈ ઇન્ટરેસ્ટ રહ્યો જ નથી. અત્યારે એક નવો નાટક મળ્યો છે મને, રડતા રહેજો રાજ. એટલે તું રાજનો રોલ કરે છે? ઓડિશન એના માટે જ આપ્યું હતું, પણ પછી છોકરીના ક્રેઝી વિલન આશિકનો રોલ મળ્યો, કબીર સોલંકી. મનનભાઈ ઓ ચિરપ્પન. મનનભાઈ, હા શું થયું? બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે મનનભાઈ. હા બોલો. માય વાઇફ ઇઝ અ માફિયા. શી ઇઝ અ ગેંગસ્ટર ફોર રિયલ. પ્રોફેશનલ વાળી ભડાકે દે એવી. વિવાહિત જીવનમાં આવું બધું થયા કરે ઉપર નીચે. એનો મતલબ એવું નથી કે બૈરી માટે કશું પણ અનશન બોલો. હું સાચું કહું છું, એ સાચેમાં ક્રિમિનલ છે. અમારા છે ને અરેન્જ મેરેજ થયા હતા અને મારા લગ્નના 1 મહિના પછી અમને ખબર પડી કે એ તો કોલસા માફિયા વાળાની દીકરી છે. એટલે જ રોજે ચાલ તક્યા નીચે હનુમાન ચાલીસા રાખીને સુઈ જાઉં છું. તમે ઘરે જાઓ, એના સાથે વાત કરો, બધું રિઝોલ્વ થઈ જશે મેટર. બરાબર છે? અરે ના થાય. ઘરવાળા કે છે છોકરું કરો, છોકરું પર ક્યાંથી થાય રોમેન્સ? એ રોલ પ્લેના ચક્કરમાં મને છે ને ખુરશી બાંધીને ટોર્ચર કરે છે. અને મારા બાપાને ફોન કરીને કહે છે કે કિડનેપિંગના રૂપિયા આપી દો, કબીર સ્પીકિંગ, એવું બધું કરે છે મારી હારે. અને એમાં જ સવાર પડી જાય છે. ક્યાંથી થાય છોકરા? જો ભાઈ, હું કોઈના સાથે અગર અપોઇન્ટમેન્ટ ના લીધી હોય ને એ વ્યક્તિએ, તો એના સાથે હું જરાય વાત નથી કરતો. તમારી સાથે આટલી વાત કરીને એ બી બહુ મોટી વાત છે. એટલે હમણાં જ અહીંયાથી નીકળો. ના, હું ના જવાનું. એ મારા માથે કોલસાનો ઢેફો મારીને મારું માથું ફોડી નાખે. હું તમારી સોળમાં સંતાઈ જવાનું. એ મારી શરણે આવતો રે વાલા, એમને છોડ, મારી શરણે આવતો રે. હા, આપણે બંને એકલતાના સાથીને આવતો રે. આપણે સમજી આવતો રે. તારી શરમ હેલો. બંધાય હારા. હેલો. હા 1 સેકન્ડ હોલ્ડ કરો. લો તમારી વાઈફનો ફોન. Oh my God! લો. તમે બધા મળેલા છો? લો. એનો અહીંયા પણ કોન્ટેક્ટ લગાવો. ના મારે અહીંયા ના રહેવાય. મારે જવું પડશે. તમે બધા મળેલા છો. તમે બધા મને મારી નાખો ને. અરે નથી જોઈતું તમારું ક્રેડિટ કાર્ડ. ફોન મૂકો યાર. એ ચાલ, મલ્હાર આવે છે. નાટક બંધ કર તારું અહીંયા. ફાલતુ એક્ઝિટ લેવડાવે છે સસ્તી વાળી. ફાઇટર બી આવો. ક્લાયન્ટ નંબર 501, ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર એટલે નરેશ કનોડિયા. આજે તો ક્લાયન્ટ મલ્હાર ઠાકર છે. લવની ભવાઈ, છેલ્લો દિવસ, શું થયું, થઈ જશે, કેશ ઓન ડિલિવરી, પાસપોર્ટ, સાહેબ અને બીજી ઘણી બધી ધમાકેદાર મૂવીઝમાં ધમાલ કરનારના જીવનમાં શું પ્રોબ્લેમ થયો? 90s ના ગોવિંદાના ફિલ્મ સ્કેડ્યુલની જેમ બીજી સ્કેડ્યુલ ચાલે છે આ માણસનું. તો પણ એ કેમ નિરાશ છે? ચાલો જોઈએ. મનનની થેરપી. મલ્હાર ઠાકરને કોણ નથી ઓળખતું? હી ઇઝ વન ઓફ ધ બિગેસ્ટ નેમ ઇન ધ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી. કારણ કે એમની એક્ટિંગ, એમની પર્સનાલિટી એટલી નેચરલ છે કે ઓબ્વિયસલી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ગુજરાતી એમના તરફ અટ્રેક્ટ થાય. અને અગર આ વ્યક્તિને હું મારી પિક્ચરમાં લઈ લઉં તો મજા પડી જશે યાર. ઓહો, કેમ છો મલ્હાર ઠાકર? મલ્હાર ઠાકર. બહુ કરી. વાહ. વેલકમ મનનની થેરેપીમાં. બાકડે. એકદમ બાકડે. તો મલ્હાર ઠાકર આમ તો બધા જાણે છે કે ભાઈ છેલ્લો દિવસનો વિકી હોય, શું થયું નો મનન હોય, બધા જ ઓળખે છે. મનન તને યાદ રહેશે. મનન તો ઓરિજિનલ આપણે જ છીએ બોસ. તમે કેરેક્ટર ભજવેલું ઓરિજિનલ અહીંયા બેઠા છે. પણ હા, હું વાત કરવા માંગુ છું કે મલ્હાર ઠાકરની પર્સનલ જર્ની કેવી રહી છે એ મારે જાણવી છે.
એટલે બહુ આમ અલગ અલગ પ્રકારની જર્ની રહી છે કે કોલેજ મેં મુંબઈ કરી 12th સુધી અમદાવાદમાં હતો, પ્યોર ગુજરાતી મીડિયમમાં ભણેલો છોકરો, ઇંગ્લિશ મીડિયમમાં કોલેજમાં એન્ટ્રી મારે છે મુંબઈમાં, એટલે બધું પહેલું વર્ષ તો આમ બધું અટવાયેલું ગયું. તો યોર ઇંગ્લિશ ઇઝ નોટ ગ્રેટેસ્ટ એવર, ગ્રેટેસ્ટ એવર છે એકદમ થરલી પાસ્ડ આઉટ. એટલે આવા બધા ઇંગ્લિશ સાથે તો મારું પહેલું વર્ષ ગયું છે. પણ બીજું કેવું હતું કે મુંબઈમાં પછી નાટકોની કોલેજ કક્ષાએ શરૂઆત કરી ને પછી નાના રોલ કરતાં કમર્શિયલ નાટક તરફ વળ્યા અને કમર્શિયલ નાટકમાં લોકોએ ઓળખ્યા એટલે એક બે નાની સિરિયલોમાં એપિસોડિક રોલ કર્યા અને પછી એક નાટક મારી વાઈફ મેરી કોમ, જે નાટકના શો કરવા હું ગુજરાત ટૂર પર હતો, અલગ અલગ નાટકના શો કર્યા, સંજય ગોરડિયા યુ નો, યસ અને એમની સાથે અહીંયા છેલ્લો દિવસના ઓડિશન થયા અને પછી આફ્ટર તેના પછી મને એક પણ પ્લે કરવાનો ટાઈમ મળ્યો નથી, એવું છે. તો તમે મિસ કરો છો થિયેટરને? બહુ જ મિસ કરું છું ઓબ્વિયસલી, કારણ કે હું અત્યારે પણ મને કોઈ સજેશન પૂછે કે યાર મને કેવી રીતે આગળ વધવાનું આમ તેમ, તો હું ઓલવેઝ એવું કહું કે થિયેટર ઇઝ ઓનલી ગોલ, કે તમે ત્યાં જઈ શકો. પણ થિયેટર તમને જેન્યુઅનલી જવાનું પાછું મન થાય છે ને? બહુ મન થાય છે અને હું ટ્રાય બી કરું છું કે મને પાછા થોડું વધારે ઘડાવવું છે, એવું મને ફીલ આવે ત્યારે એમ થાય કે એક સરસ કોઈ ડિરેક્ટર હોય જેમની સાથે હું સરસ એક પ્લે કરું, ભલે મારા પ્રોડક્શનમાંથી કરું ને સેટરડે સન્ડે જ શો હોય, પણ એટલીસ્ટ પેલી જે રિહર્સલની પ્રોસેસમાંથી પાર થવું ને એવું. ઘણીવાર મને એવું લાગે છે કે પહેલાં નાટકોમાં મને કોઈ રડવાનો સીન હોય ને તો રિયલમાં રડવું આવી જતું હતું, અને હવે ફિલ્મોમાં કોન્સ્ટન્ટ એવું થયા પછી થોડો કાચો પડવું જોઈએ પ્રોસેસમાં મને ઘૂસતા, કે સાચું રડવું આવતા વાર લાગે છે. તો મને એવું છે કે એકવાર પાછું થિયેટરવાળા થોડું. બહુ સારી વાત કીધી તમે મલ્હાર, કે તમે પોતાની ખામીઓને જાણો છો અને એ રીતે થેરેપીમાં પણ મને મદદ કરશો કે ભાઈ તમે પોતાની ખામીને અગર જાણો છો તો એના ઉપર તમે વર્ક કરી રહ્યા છો, પ્રયત્ન કરી રહ્યા છો કે ભાઈ પાછું કઈ રીતે મલ્હાર ઠાકર પોતાની જાતને રીઇન્વેન્ટ કરી શકશે, કે શું ચેન્જ લાવી શકશે. તો મલ્હાર, તમારી પ્રોફેશનલ જર્ની વિશે તો થોડી ઘણી આપણે વાત કરી, પણ પર્સનલ લાઈફ વિશે થોડું જાણવું જરૂરી છે, જેથી આ થેરેપીમાં અમને પણ મજા આવે, એટલે તમને વધારે સારી રીતે ખબર પડે બધી વસ્તુઓ. તો પર્સનલ લાઈફ વિશે જણાવો, તમારી ફેમિલીમાં કોણ કોણ છે અને તમારી ફેમિલીનું એક્સેપ્ટન્સ કેવું રહ્યું છે તમારા કામને લઈને? મારા મમ્મી પપ્પા, મારો ભાઈ અને ડોગ, આટલા લોકો છે. અને મારો ભાઈ માસ કોમ્યુનિકેશન અત્યારે કરી રહ્યો છે, માસ્ટર્સ મુંબઈમાં ભણે છે, 2 વર્ષ 3 વર્ષ અહીંયા પૂરા કર્યા. મમ્મી ને પપ્પા બંને જોબ કરે છે, એટલે મારું છે ને બેઝિકલી લોકોની મેન્ટાલિટી પ્રમાણે મારું ઘર જોબવાળું છે. સરસ. તો હવે ઘરેથી એવું પ્રેશર આવે છે કે ભાઈ લગન કર તારું? બહુ પ્રેશર આવે છે. એટલે મેં છે ને પહેલાં એવું વિચાર્યું, મેં કીધું કે પૈસા મમ્મી આટલા તો જોઈએ ને એકાઉન્ટમાં, ત્યારે લગ્ન કરાય આમ તેમ. તો હવે થોડા એટલા પૈસા આવી ગયા એટલે મેં નવું બાનું કાઢ્યું કે આટલામાં તો કંઈ ના થાય, ઘર લેવું પડે. અને પછી ઘર લીધું એટલે એમાં બાના વધતા ગયા. અને પછી અત્યારનું નવું બાનું એવું છે કે મેં પરિણીતિ ચોપરાને પ્રપોઝ કર્યું છે, હા પાડે ત્યાં સુધી રાહ જોવાની. જબરજસ્ત. મલ્હાર ઠાકર જે આમ સુપરસ્ટાર છે, પણ જ્યારે પરિણીતિ આજુબાજુ હોય તો ગલુડિયું પડી જાય છે. મેં જોયો છે મલ્હાર વિડીયોઝમાં પણ, અને સામે પણ મારી જોયો છે 1-2 વખત, કે જ્યારે પરિણીતિની વાત થાય એટલે જો બ્લશ કરે. મમ્મીને જ્યારે તમે આવું કીધું કે મારે પરિણીતિ સાથે જ પરણવું છે, તો મમ્મીએ સામે એવું ના કીધું કે વાંઢો રહી જઈશ? એટલે કે એવું બધું ના હોય. હવે આ તો બધું પિક્ચરમાં ધીરે ધીરે નાટકો બધું ચાલે, એમ કે બધું રિયલમાં ના થાય બધું કશું આ બધું. ના, પણ આઈ વુડન્ટ બી સરપ્રાઇઝ અગર કાલે ઉઠીને પરિણીતિ તમને હા પાડી દે અને તમારા એના સાથે એકચ્યુઅલી લગ્ન થાય, કારણ કે આઈ ડોન્ટ થિંક ઇટ્સ ઇમ્પોસિબલ. ઇટ ઇઝ પોસિબલ છે, ખાલી બસ થોડુંક આમ યુ નો ધ ઇંગ્લિશ, ધ ગોગ્સ બરાબર હોય ને, બ્રાન્ડ્સ ને બધું, હા એ બધું થઈ જાય એટલે પછી આપણે મર્સિડીઝ આવી જાય એટલે મર્સિડીઝ. ઓકે, સો કોઈને તમે મળ્યા છો આમ ફોર્મલી લગ્ન માટે? ના. અરે મારી બહુ ફાટે છે. અરે એટલે હું કોન્શિયસ શું પૂછવાનું યાર. શરતો લગ્નના સિક્વન્સ હતા ને જે રીતે લખાયેલા હતા ને, એમાં બી આવા સિક્વન્સ છે કે શું છે તમારા શોખ, તમારી ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ ને બધું આમ તેમ બધું. અને મારી બહુ જ એવું બધામાં ટેન્શન હોય છે મને કે શું રિએક્ટ થશે, આ લોકો શું બોલશે ને. એટલે હું પર્સનલી ક્યારે મળવાનો જ નથી કોઈને. બાકી મીટિંગ ને અરેન્જ ને કારણ કે હજી મારા સિદ્ધપુર વાળું ગામ છે ને મારું, હજી મારામાં અંદર છે. હા ના, પણ એ છે સિદ્ધપુર તમારામાં દેખાય છે કારણ કે તમે સાવ ગાય જેવા છો. લોકોને એવું લાગતું હશે કે મલ્હાર સુપરસ્ટાર છે, એકદમ આમ એટીટ્યુડ વાળો છે, આમ તેમ ડીકડું ફલાણું, પણ મલ્હાર એકદમ આમ જોવા જઈએ તો ગાય જેવો છે અને ઘણી બધી વસ્તુઓમાં એની ફાટે પણ છે. બહુ જ
બહુ જ. હવે વાત કરીએ તમારા વિશે, તમારા પ્રોબ્લેમ્સ વિશે. તો તમારા હિસાબે તમને કોઈ વસ્તુનો પ્રોબ્લેમ છે આટલી સોર્ટેડ તમારી લાઈફ હોવા છતાં? હોય ને યાર, પ્રોબ્લેમ તો બહુ જ વિચિત્ર પ્રોબ્લેમ છે એટલે. અચ્છા. પણ આમ કરાય ને શેર, તો પ્રોબ્લેમ તો હા, શેર કરવાનો. થેરપીનો આખો મૂળ વાર્તા જ એ છે. તો પ્રોબ્લેમ એવો છે કે દાખલા તરીકે આપણે કોઈ ચર્ચા થઈ હોય ને કે હું કહીશ કે ભાઈ તું 15 તારીખે તારો ચેક લઈ જજે, એટલે 13 તારીખથી આમ આખો અટવાઈ જવું, અંશિયસ થઈ ગયું કે ક્યાં જશે ને શું થશે ને પેલું. એટલે બેઝિકલી જ્યારે ચેક આવવાનો હોય ને કોઈ તરફથી કે પેમેન્ટ આવવાનું હોય, એટલે એની પહેલાં મારું 2 દિવસ 48 કલાકથી બધું પ્લાનિંગ ને અટવાઈ જવું ને બધું એટલું બધું ગોઠવણ થઈ જાય ને, એટલે એ મારો જરા મને એવું છે કે પ્રોબ્લેમ જ કહેવાય. કારણ કે યાર તમે 2 દિવસ જ ટેન્શનમાં ફરો, 15 તારીખના ટેન્શનમાં 2 દિવસ વિચિત્ર જાય, એવું કેવી રીતે ચાલે? પેમેન્ટ આવશે કે પેમેન્ટ આવશે કે પછી કોઈ પાછું એવું પણ કહી શકે કે ભાઈ થોડુંક હવે delay 17 તારીખ થશે ને 18 તારીખે, તો હું રેસ્ટલેસ અટવાઈ જ જવું યાર. એ તો બહુ થાય છે મારી સાથે પણ, કે પેમેન્ટ આજે નહીં હવે નેક્સ્ટ વીક થશે. એવું તો ટેવાઈ જ જવું પડે છે યાર. કારણ કે બધા હવાલા જ કરે છે માર્કેટમાં યાર, કે ત્યાંથી રૂપિયા છૂટે તો તને આપું, અહીંયાથી રૂપિયા છૂટે તો તને આપું, એવું બધું થાય છે. આનું સોલ્યુશન બહુ સિમ્પલ છે. તમારે છે ને કેશમાં કે ચેકમાં પેમેન્ટ લેવાનું જ નહીં, તમારે બાર્ટર જ કરવાનું. એટલે સમજો તમે આખી ઘટના. હવે તમને લંડન કે એમ્સ્ટરડેમ ફરવાનું મન થયું, તો તમારે એવી જ પિક્ચરની સ્ક્રિપ્ટ લેવાની જેની લંડન અને એમ્સ્ટરડેમમાં શૂટિંગ હોય, તો તમારું કામ થઈ જાય ને. પછી ઘરે ચોખા ઘટી રહ્યા છે, ઘઉં નથી ઘરે, કોઈ ચાસમતી કે કોઈ એવી કોઈ ઘટના જે છે એ કંપની સાથે તમારે ટાઈપ કરી દેવાનું, એના બ્રાન્ડ એમ્બેસેડર બની જવાનું, એટલે તમારા ઘરનું અનાજ બી આવી જાય. સમજો છો? કપડાની દુકાનમાં જઈએ ઓપનિંગ માટે, એટલે 2-3 લાખના કપડા લઈ લેવાના. હા, સિમ્પલ બરાબર છે. બાર્ટર ડીલ. હા, સારું છે યાર. આટલી સરળ વાત તમે બહુ આસાનીથી કહી દીધી નહીં યાર. આટલું મને સોલ્યુશન મળ્યું નહીં યાર. બેઝિકલી કે આટલા વખતથી હું જોતો હતો કે આજે મને આ સોલ્યુશન મળ્યું. વાહ, આ બધી ચરબી મગજે ચડી ગઈ ને તમારી. એટલી પણ નથી. મારી માંડ ગઈ છે. યા મને થોડી ટિપ્સ આપો ને યાર. શું તમે શું અત્યારે ફોલો તમારો આ પ્રોબ્લેમ છે ને, હું તમને થેરાપી તરીકે કહું. હા, કોને? કશું ખાવાનું જ નહીં, હે? શ્વાસ લેવાનો ખાલી. શ્વાસ લેવાનો, પાણી પીવાનું, શ્વાસ લેવાનો, પાણી પીવાનું. જુઓ તમે, જસ્ટ ટ્રાય ઇટ આઉટ. મારે 28 નથી કરવાની. શું ચાલી રહ્યું છે? હવે ટ્રાય કરો, 5 દિવસ ટ્રાય કરો. ઓનલી પાણી અને શ્વાસ, પાણી અને શ્વાસ. બહુ મજા આવશે, બધી ચરબી ઉતરી જશે એકદમ. તમારો જે આ પ્રોબ્લેમ છે, જે તમને પ્રોબ્લેમ લાગે છે, એના માટે મારે તમારા નાનપણમાં જવું પડશે. કારણ કે ઘણી વખત શું છે કે કોઈ પણ વ્યક્તિના નાનપણમાં કશુંક એવી ઘટના ઘટેલી હોય કે જેના કારણે વર્તમાનમાં એ એવું બિહેવિયર કે એ રીતનું વર્તન રાખે. કે તમારા ભૂતકાળમાં એવી કોઈ ઘટના ઘટી છે કે જેનો ઘા હજુ સુધી રહી ગયો છે, કે જે તમને હજુ સુધી યાદ છે? યાદ છે એવી ઘટના કહું ને, તો હું નાનો હતો ને ત્યારે સાબુ ખાઈ ગયો હતો. સોપ હતો, સોપ હોય ને તો મેં આમ ટેસ્ટ કર્યો, મને ખબર નહોતી. કયો સોપ હતો? કઈ કંપની? કપડાં ધોવાનો સાબુ હતો. એટલે કપડા તો બહુ ટેસ્ટી આવે છે. તમે પેન ખાતા હતા? પેન, પેલી પેન આવતી હતી ખબર છે, સ્લેટ પર લખવાની પેન. ના, હું ચોક ખાતો હતો. ચોક ખાતો હતો ને, તો એ કેવું છે, એનો સ્વાદ જ અલગ છે. જેને માણી શકે એ લોકો જ માણી શકે. આ માણસ ખરો છે, અને વ્યસન નથી, આ તો સાબુ ખાઈ જાય છે. એટલે મને આમ ટેસ્ટી લાગ્યો ને મને ખબર નહીં કે આ સાબુ છે. એ વખતે ખબર જોયો હશે, નહીં જોયો હોય ને, મેં ધબધબાટી બોલાવી નાખી અડધા સાબુની એમ. કેટલા વર્ષના હતા? હોઈશ 3-4 વર્ષનો. 4 વર્ષ. પણ યાર એ દાખલ કરવો પડ્યો તો મને, એટલે એવું હોસ્પિટલાઇઝ કરવો પડ્યો. કારણ કે નહીં બધું કેવી રીતે નીકળે બધું યાર. એવું કેમ બીજા દિવસે ભીણ નીકળી હતી? મને તો યાદ નથી બીજા દિવસે શું થયેલું, પણ યાર એ બહુ અઘરું હતો દિવસ એમ. ત્યારથી મને ખબર પડી કે હું ફૂડી છું. સાબુથી કઈ રીતે ખબર પડે? યાર એનો ટેસ્ટ ભાઈ જતો હોય તો બીજા લેવલે તો ભાઈ જ જાય ને. તમે તો હવે ઓર્ડર બી કરતા હશો રેસ્ટોરન્ટમાં, તો એ રીતે જ કરતા હશો ને? ભાઈ જરા 1 પ્લેટ મંચુરિયન, સાબુ વપરાય ને. કયો સાબુ? અજીનોમોટો અને મેડીમિક્સ. આપણા આ છે મને જે લાઈફ ટાઈમ યાદ રહેશે. નેપ્થેલિન બોલ એક છે, એક વખત હું એ પણ આમ ખાઈ નતું લીધું, પણ એને ચૂસી લીધેલું મેં. મને લાગ્યું કે આ તો ગોળી જેવું છે, કંઈક જેમ્સ જેવું છે. તો મેં નેપ્થેલિન મિન્ટ યાર કેવું થઈ જાય મોઢું. મેં એની સ્મેલ લીધેલી છે, પણ મિન્ટ થઈ જાય બધી આમ. ના, એટલે મારું તો પેલું કોમોડમાં પડેલું હતું એ. ઓ ભાવ યાર, બહુ હવે ત્યાં કોણ શું કરી ગયું હશે એ મને ખબર નહીં. એટલે મને એમાં મજા આવી હતી. વાહ વાહ.
પણ એવું સાંભળ્યું છે અમે કે એનાથી મચ્છરો મરે, હા પણ તમે તો જીવતા જ છો એટલે હજી કંઈ એનો અનુભવ થયો નથી. પણ પેલા હવે તમે આવું સારું છે, ડાયટ માટે બી સારું. સવારે શ્વાસ, પાણી અને નેપ્થેલિન બોલ 8મા દિવસે આઠમા ઉકલી દિવસે જઈશું. ઉકલી જવાનું. મનોજભાઈ દેખાતા નથી. અરે ના જ દેખાય ને, એ તો અલોપ્ત થઈ ગયા છે. અલોપ્ત દેસાઈ. અલુપ્ત દેસાઈ. ઓલરાઈટ. કોણ ભાઈ તમે? જેમ્સ બોન્ડ લાગે છે ને આખો. બોન્ડ જેમ્સ બોન્ડ. બોન્ડ. સારું પતી ગયું, જાઓ વાંધો નહીં, થઈ ગયો ભાઈ. મને છે ને મલ્હારભાઈ આજ સુધી કોઈ સારો રોલ જ નહીં મળ્યો. બરાબર. દર વખતે આમ સસ્તા નાના રોલ મળે. દારૂડિયો વિલન હોય કે પછી કોઈ ચોકીદાર હોય. પણ લુક એન્ડ ફીલ પરથી એ બી મળે છે, બહુ નથી. બાકી ઉભા રહેવા લોકો બોલાવે. અરે અહીંયા પણ ઉભા રહો. કીડીને ઉંદરના બી રોલ આપે છે મને, ઝાડ બનાવે છે મને લીડ હીરોના રોલ કરવા છે. ઝાડ જ લીડ છે કે એક ઊભો છે ઝાડ અને એની આજુબાજુ વાર્તા ફરે છે. પણ એ ઝાડ પર કૂતરા મૂતરી જાય, ચકલીઓ હગી જાય. તો આ ઝાડ લીડ ના કહેવાય, ફોર્થ લીડ કહેવાય. ફોર્થ લીડ કહેવાય. તો તું સાંભળ, તું અત્યારે આ રૂમમાં જો 2 લીડ છે એટલે તું નીકળ અહીંયાથી. કારણ કે શું છે કે જ્યારે ક્લાયન્ટ અહીંયા આવે ને ત્યારે અંદર નહીં આવવાનું. મેં તને કેટલી વાર કીધું છે? તમે યાર મારી વ્યથા સમજો. મારે સાચે તમારી જેમ હું સારો એક્ટર છું, મારે બનવું છે તમારા જેવું. મારે લીડ રોલ કરવા છે, મારે બી ભવૈયો કરવી છે લવની. મારે બી કોકનો પાસપોર્ટ બચાવવો છે. ઓહો. કોક ને કોક ફિરંગીનો, ભલે પછી બાંગ્લાદેશની હોય કે આફ્રિકા, કોઈ બી ચાલશે. મને એનું ગમન નહીં, મને બચાવવું છે એવું. મારે થોડો સમય લાગશે પણ આમાં. કેટલો 36 વર્ષ થવાના. એટલે મારી ઉંમર ને કે હજુ 36? હજી 36 વર્ષની સ્ટ્રગલ છે તમે. અરે બાપ રે બાપ મારી રે. એટલું તો મારો પંડિત કેવો જીવાનો બી નહીં. છેલ્લા અંતમાં હશે ને મૃત માણસનો રોલ હશે, એવું હશે. અરે બધી મારો દિવસ જ ખરાબ થઈ ગયો. આજ સવારે ઉઠ્યો રડીને જો આંખ નીચે ડાર્ક સર્કલ થઈ ગયા છે મને. કરો ને કોઈક તમારી આવતી પિક્ચરો એની અંદર કંઈક નાનકડો લીડ રોલ. મારી આવતી પિક્ચરમાં રોલ છે બૂટ ચપ્પલના કબાટનો. ઊભા રહેવાનું, લોકો તમને બૂટ ચપ્પલ આપશે, તમારે એમને પૈસા લેવાના, 2 રૂપિયા 3 રૂપિયા જે લેતા હોય છે ને. તમે મંદિર જાઓ તો કેવું હોય બધું. સરસ રોલ છે. કેમેરો ક્લોઝ છે અને પછી તમે આઉટ. બહુ મસ્ત છે. તમારું પાટલા પિક્ચરમાં નામ મનન સાચું જ પાડ્યું તું કોકે. હે? ગુણ મળતા આવે છે થોડા ઘણા. વાહ. મારી દુઃખ ઉપર લોકો હસી રહ્યા છે. એ મારે નહીં. આરામ કરો, થોડો આરામ કરો. ચલ જા. પહેરી લો. એન્ટ્રી કઈ તમારી થી? મારે નહીં. માય ગોડ. હીરો બાર ખુલશે. હા એમ. સોરી અબાઉટ ધેટ મલ્હાર. થોડુંક અમારા I પાત્રો hope છે. I treated him well. Yeah, you treated him very well. તમે એની થેરેપી કરી નાખી. રિવર્સ થેરેપી કરી નાખી. તો આ એક્સરસાઇઝ માટે તમે તૈયાર છો? તૈયાર આ છે. તમને માનસિક રીતે એક્સરસાઇઝ કરાવશે. તમે શરૂઆતમાં જ કીધેલું આ થેરેપી સેશનમાં કે તમારી ઇંગ્લિશ થોડી કાચી છે. કઈ રીતે તમે ગુજરાતી મીડિયમ સ્કૂલથી ઇંગ્લિશ મીડિયમની કોલેજમાં ગયા અને તમને તકલીફ થઈ, તકલીફ. રાઈટ? યા. તો હું તમને ગુજરાતી મુહાવરાઓ કહીશ, એને તમારે અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરવાના છે. ગુજરાતી અને હિન્દી બંને. બરાબર છે? સૌથી પહેલા તું શેર તો હું સવા શેર. If you are lion, then I'm 1.5 lion. ઓકે. If you are lion, then yeah, 1.5. No, it's okay. Dod, sawa, it's okay. No. બંદર ક્યાં જાને અદરક કા સ્વાદ. Monkey doesn't know the value of, taste of ginger. रिंजर. Ginger. रिंजर. ओके. नाच ना जाने आंगन टेढ़ा. Dance doesn't know. न जाने doesn't know. आंगन टेढ़ा. Like lobby. Full scap. શું છે ટેઢા ને શું કહેશું? દિલ દરિયા બાકી સબ સમંદર. ક્યાંથી આવ્યું છે આ બધું? એ આવી. દિલ દરિયા. આવી કહેવત છે. Heart is a sea and everything is beach. ગજબ. મલ્હાર તમે પાસ થઈ ગયા યાર. Thank you. જોરદાર યાર. Loved it. લવ્ડ ઇટ. હવે તમે આ નેક્સ્ટ એક્સરસાઇઝ વધારે લવ કરશો. તો એવું સમજી લો આ એક્સરસાઇઝમાં કે હું એક પ્રોડ્યુસર છું. તમે પ્રોડ્યુસર, હું તમે એઝ અ મલ્હાર જ છો.
ઓકે હું તમારી પાસે એક પ્રોડ્યુસર તરીકે એક સ્ક્રિપ્ટ નરેશન કરવા આવ્યો છું. તમારે એને સ્વીકારવી છે કે નહીં એ જોઈએ આપણે, અને તમે ત્યારે શું બિહેવિયર રાખો છો મારી સાથે એ મારે જોવું છે. કારણ કે જ્યારે તમે પ્રોડક્શન કે પ્રોડ્યુસર સાથે મીટિંગ કરો છો ત્યારે તમારી મનોસ્થિતિ શું છે એ મારે જાણવી જરૂરી છે. આપણે છે ને એવો પ્રોડ્યુસર રાખીએ કે છે ને આમ એકચ્યુઅલી પ્રોડ્યુસરની મેં પિક્ચર કરી નાખી હોય ને બધું આમ થઈ ગયું, પિક્ચર હિટ થઈ ગયું ને પેલા મારા 2.5 લાખ રૂપિયા ના આપ્યા હોય, એવો પ્રોડ્યુસર આપણે રાખીએ. ડન. તો હું એક NRI પ્રોડ્યુસર છું, મેડાગાસ્કરથી. મેડાગાસ્કરથી NRI પ્રોડ્યુસર છું, અને તમારા 2.5 લાખ રૂપિયા બાકી છે જે તમે વસૂલવા માંગો છો. અને તમારો જે પ્રોડ્યુસર છે એ તમારો ભાઈબંધ છે, એકચ્યુઅલી એના પપ્પા એને રૂપિયા આપ્યા છે. ઓહ નાઈસ. Get it? All right, let's do this. મલ્હારભાઈ કેમ છો તમે? મજામાં છો? એકદમ મજામાં સર, તમે કેમ છો? એકદમ ફર્સ્ટ ક્લાસ છો. નેક્સ્ટ મૂવી તમને સાઇન અપ કરવા હું આવવાનો છું. ઓકે, કોન્ટ્રાક્ટ તૈયાર છે, યુ બી રેડી. ઓકે, પણ એની પહેલા જે બાકી રહેલા 2.5 લાખ રૂપિયાનું શું છે સર? અરે એ તમે દાન કરી દીધા બ્રો, સેવામાં આપી દીધા. સેવામાં આપી દીધા? યસ, ગૌ રક્ષા સેવામાં મેં આપી દીધા છે. આઈ એમ ધ બિગેસ્ટ ગાય. ઓ યા યુ આર ધ મને આપી દો ને બિગેસ્ટ. નો બ્રો, એમાં શું થયું કે પપ્પાએ કીધું કે મલ્હારભાઈ વતી આપણે કંઈક સેવા કરી દઈએ તો લોકોને પણ સારું લાગે, મલ્હારભાઈને પણ સારું લાગશે. તમે મલ્હારભાઈ વતી સેવા કરવા માંગો છો ને મલ્હારભાઈને તો પૂછો. અરે પણ મલ્હારભાઈ એમાં શું છે કે આપણે તો આગળ કામ કરવાનું છે. અરે મારે કોકને પૈસા આપવાના છે. અરે આવું ના, હવાલાનું સિસ્ટમ છે ને એ ધંધામાં ચાલે, કલાકારીમાં ના ચાલે. અરે તમે મને 2.5 લાખ આપો, મારે આગળ હું 2.5 લાખ રૂપિયા આપી દઉં, મેટર પૂરી યાર. આપણે કામ કરીએ, હું તમને 2.5 લાખ હમણાં જ આપું છું, પણ મારી નેક્સ્ટ ફિલ્મ સાઇન કરી દો. બહુ જ સરસ મજાની પિક્ચર છે આ કોન્ટ્રાક્ટ તૈયાર છે, સાઇન કરી દો. સરસ છે યાર કોન્ટ્રાક્ટ. 2.5 લાખ રૂપિયા તમે આપશો ક્યારે? એકચ્યુઅલી મેં ફિલ્મ લખી છે તમને ધ્યાનમાં રાખીને, એટલે આપણે સાંભળવી પડશે ને ફિલ્મ. હા સાંભળીશું ને. ઇટ્સ અ વેરી ઇન્ટરેસ્ટિંગ ફિલ્મ. ઇટ્સ કોલ્ડ મલ્હારની ભવાઈ. અને એના મેં ટ્રિલોજી વિચારી છે મેં. ટ્રિલોજી? હા, 3 પાર્ટ. હા, એ પહેલો પાર્ટ છે મલ્હારની ભવાઈ, પછી ઇન્ટરવલ ને થર્ડ પાર્ટ. ના એવું નથી. પછી છે મલ્હારને શું થયું, અને પાર્ટ 3 છે બહુ જ સુપર, મલ્હારનો છેલ્લો દિવસ, જેમાં તમે છેલ્લે મરી જાઓ છો. આપણે એક કામ કરીએ, આ કોન્ટ્રાક્ટ હમણાં હું લઈ જાઉં છું, સરસ કોન્ટ્રાક્ટ છે, પણ આપણે ફિલ્મ સાંભળવા માટે મળીએ શાંતિથી 2026માં 26મી જાન્યુઆરી વિલ બી ગુડ ટાઈમ મળીએ. 2026માં 26 જાન્યુઆરીએ સવારે ધ્વજવંદન પતે ને એટલે દેશને સલામી આપી અને તમારી ચોપડી લઈને આવી જજો. આપણે 2026માં તારીખ 26મી જાન્યુઆરીએ નરેટ કરીશું. અરે મલ્હાર, અરે તમે અથવા તો તમારી ઓળખાણમાં કોઈને પણ માનસિક પરેશાની હોય તો કોલ કરી શકો છો સ્ક્રીન પર આપેલા જીવન આસ્થાના ટોલ ફ્રી નંબર પર. થેન્ક યુ સો વેરી મચ મલ્હાર ફોર કમિંગ ટુ મનનની થેરેપી. મજા આવી? બહુ જ મજા આવી. સરસ, થેન્ક યુ વેરી મચ. તમે અમને ઇન્વાઇટ કર્યા અને અમારા પ્રોબ્લેમના સરસ મજાના સોલ્યુશન લાવ્યા તમે. કેવા લાગે સોલ્યુશન? વેરી નાઇસ, વેરી નાઇસ, વેરી નાઇસ, વેરી નાઇસ. પણ શું લાગે છે કે મેન્ટલ હેલ્થ વિશે વાત કરવી જોઈએ આપણે? શું થેરેપીની જરૂર છે? હા યાર, જરૂર તો છે જ ને. તમને એવું લાગે છે કે તમને રિયલ લાઈફમાં જરૂર છે? હા, કોક વાર એવું ફીલ થાય છે, જો કે કોક જ વાર થાય નહીં આવું બધું તો ફીલ, બટ યા ઓફકોર્સ જરૂરી છે યાર.